ओम नमो नारायण। हूँ अरुणाबेन पी गोस्वामी सूरत थी तमारुं स्वागत करूँ छुं अरूज किचन में। आज आपणे बनावशुं रवा इडली। रवा इडली बनाववा माटे आपणे आ 1.5 कप रवो लीधो छे अने अर्धो कप आपणे दહીં लीधुं छे। 1 केप्सिकम आपणे आ रीते सुधारी लीधुं छे झीणुं अने 1 गाजर एने आपणे आ रीते सुधारी लीधुं छे। थोड़ाक आपणे लीला धाणा लीधा छे अने थोड़ाक आपणे लीला मरचा लीधा छे तीखास माटे 2 થી 3। मीठुं जोशे आपणे स्वाद प्रमाणे अने अर्धी चमची आपणे राई लीधी छे अने 1 पाउच आपणे ईनो लीधो छे जे रेग्युलर ईनो आवे ई अने तेल जोशे आपणे अने पाणी। तो पहेला आपणे रवो पलाળી देशुं। तो आपणे रवो कोईपण एक वासणमां लई लेवानो। आ रीते आपणे रेग्युलर आवे ए ज रवो लीधो छे, जाडी सूजी नहीं। आमां आपणे दહીં नाखी देशुं। दહીં आपणे घरनुं ज मेळवेલું लीधुं छे। आने आपणे मिक्स कर लेशुं बेने। पछी जरूर प्रमाणे आपणे पाणी नाखीशुं। दહીં थोड़ुं खाटुं होय तो सारुं एम। हवे आपणे आमां पाणी नाखीशुं। तो 1 कप पाणी लीधुं छे आपणे थोड़ुं थोड़ुं नाखीने मिक्स करता जाऊं। आमां नाखी दઈએ આપણે। तो આપણે આ 1 કપમાં આટલું પાણી બાકી રહ્યું છે। જરૂર પડશે તો આપણે એને પછી નાખશું એમ। તો આ રીતનું આપણે खीरू कर्युं छे। हवे आने आपणे 10 मिनिट माटे पलाळीने रहेवा देशुं। तो आपणे रवो पलळे त्यां सुधीमां आपणे वघार करी लेशुं आनो। तो आपणे कढ़ाई लीधी छे, गैस चालू करशुं। आपणे आमां तेल नाखशुं थोड़ुं 2 થી 3 चमची जेटलुं, बहु वधारे नहीं। आ रीते तो तेलने आपणे गरम थवा देशुं। आपणे तेल गरम थई गयुं छे तो एमां आपणे पहेला राई नाखशुं। राई बधी आपणे एकदम फूटवा देशुं। हवे आपणे एमां मरचां नाखी देशुं। हवे आपणे एमां गाजर नाखी देशुं अने केप्सिकम। आने आपणे मिक्स कर लेशुं। थोड़ुंक आपणे मीठुं नाखी देशुं। आने थोड़ीक वार आपणे पाकवा देशुं। આપણે ઝીણું ઝીણું કાપેલું છે એટલે તેલમાં આ જ રીતે આપણે 1 થી 2 મિનિટ માટે ફેરવશું એટલે સરસ થઈ જાય એમ। થોડીક વાર પાકવા દેવું। આપણે કેપ્સિકમને પાકી ગયા છે। આમાં તમે તમારી રીતે કોઈ પણ શાક નાખી શકો એમ। તમે લીલા વટાણા હોય તો એ પણ નાખી શકો, કોઈ ફણસી છે કે તો એ બધું આપણે નાખી શકીએ આમ આ રીતે। आमां आपणे हवे आ लीला धाणा नाखी देशुं अने गैस बंद कर देशुं। आ बधुं आपणे एक वासणमां काढी लेशुं बीजामां, એટલે જલ્દી ઠંડુ થઈ જાય। તો આને આપણે ઠંડુ થવા દેશું। આપણો મસાલો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે આને પાણી ગરમ મૂકી દઈએ આમાં એમ।
તો આપણે આમાં આટલું પાણી મૂક્યું છે તો ઢાંકી દે હું આને, એટલે જલ્દી પાણી ગરમ એકદમ થઈ જાય તો ઇડલી બનતા વાર ન લાગે એમ. અને આ આપણે જેમાં આપણે મૂકવાનું છે ઇડલી, આને આપણે તેલથી ગ્રીસ કરી લેવું બેયને. થોડુંક તેલ નાખીને બધા એમાં ફેરવી દેવું. આ રીતે બધા એમાં આપણે આ રીતે તેલ લગાવી લેવું. મસાલો આપણે ઠંડો થઈ ગયો છે તો હવે આપણે રવો જોઈ લેવું. રવો આપણો સરસ પલળી ગયો છે, એકદમ સરસ. આમાં આપણે હવે મીઠું નાખી દેવું. આપણે મસાલામાં નાખ્યું તો આપણે આના માપનું જ મીઠું નાખવાનું છે, એમ રવાના માપનું જ. ને થોડુંક આપણે પાણી નાખીશું. હવે આપણે આ મસાલો બધો આમાં નાખી દઈશું. આને આપણે મિક્સ કરી લઈશું. આ રીતે. હવે આપણે આમાં ઈનો નાખી દઈશું. ને ઈનો ઉપર આપણે થોડુંક પાણી નાખીશું. આ રીતે આપણે મિક્સ કરી લઈશું. એકદમ સરસ થઈ જાય છે ને કલર એ સરસ આવી જાય છે. થોડુંક પાણી હજી નાખીશું આપણે. આપણે આખામાં આપણે 1 કપ પાણી જરૂર પડી છે. 1 કપમાં આપણે 1 જ ચમચી જેટલું પાણી વહી ગયું. હવે આપણે આમાં કાઢી લેવું. આમાં આપણે બહુ આખું નથી ભરવાનું, થોડું થોડું જ, કેમ કે આ ફૂલે એટલે પછી મોટી થાય ઇડલી. આ રીતે આપણે આટલું આટલું નાખીશું. તો બધામાં આપણે આ રીતે ભરી લઈએ. તો આ આપણે બેયમાં ભરી લીધું છે ખીરું આ રીતે. આને આપણે હવે મૂકી દેવું બાફવા. પાણી આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. આને આપણે મૂકી દેવું. આને આપણે ઢાંકીને 6 થી 7 મિનિટ માટે પાકવા દેવું. તો આને આપણે 6 થી 7 મિનિટ થઈ છે તો જોઈ લઈએ. તો ઇડલી આપણી એકદમ સરસ પાકી ગઈ, જોતાં જ ખબર પડી જાય. આ રીતે જોઈ લેવાનું ચાકુ નાખીને. એકદમ સરસ પાકી ગઈ છે. તો આને આપણે હવે બહાર કાઢી લેવું. આ 2 પ્લેટ આપણે કાઢી લીધી છે. તો આને આપણે થોડીક ઠંડી થવા દેવું, પછી જ આપણે આમાંથી કાઢશું. નહીં તો એ નીકળે નહીં, અડધી થોડી ઘણી ચોટી જાય એમ. તો થોડીક વાર આપણે રહેવા દઈને સેજ અમથું 1 મિનિટ માટે, તો પછી આરામથી નીકળી જાય એમ. આ આપણે થોડીક ઠંડી થઈ ગઈ છે, તો થોડીક પ્લેટ ઠંડી થઈ જાય નીચેથી એટલે ઇડલી આપણી નીકળી જાય એમ. તો એને ચાકુથી આપણે ઊંધી સાઈડ લેવાની અને આ રીતે ફેરવી લેવાનું. આ રીતે એકદમ સરસ આરામથી નીકળી જાય. એકદમ મસ્ત સોફ્ટ ઇડલી થઈ છે આપણી. આને આપણે કાઢી લેવું બધું. ઇડલી આપણે આ રીતે કાઢી લીધી છે બધી. એકદમ સરસ થઈ ગઈ છે, જાળીવાળીને એકદમ સોફ્ટ, ખાવામાં એકદમ ટેસ્ટી.
એકદમ પોચી કે ને પોચી રૂ જેવી. આને આપણે સિંગદાણા અને લીલા ધાણાની ચટણી હારે સર્વ કરશું. તૈયાર છે આપણી રવા ઇડલી. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ રવા ઇડલી.